લો સાહેબ. કમળા કેમ ચૂપચાપ ઊભી છે? કોફી ભાનુને પણ આપતું. હા. અરે ના, મારે કોફી નથી પીવી. કેમ ભાનુ? એ તો હું તમને કહે ને જીજુ, એમાં એવું છે ને જીજુ કે ખાલી પેટે કોફી પીએ ને તો પછી એસિડિટી થાય ને પછી ગેસ થશે, અને જો મસા થઈ જાય તો બેહીએ નહીં શકે શાંતિથી. શું ભાનુ હજુ સુધી જમી નથી? કેમ ભાનુ? કંઈ નહીં, તમે આરામથી કોફી પીવો. ના જીજુ, એક મિનિટ હો. કોફી આલી દીધી ને, જાઓ કોમ કરો. હા, કોમ કરો. હેડ. જીજુ, એ બહુ મોટી વાત છે. 3 પાના ભરીને છે, ચમની સંભળાવું. કોફી ઠંડી થઈ જશે, ગરમ ગરમ જ પીવી જોઈએ. મગજ ખરાબ ચમ કરીએ. અરે શું થયું? કમળા એ એ કુ! તમને શું થયું? કમળા સાહેબ, શું થયું? કેટલા વર્ષથી તું આ ઘરમાં રસોઈ બનાવી રહી છે? બોલ, 15 વર્ષથી કદાચ. શું નાખ્યું છે આમાં? સાહેબ, પાણી, અને દૂધ, બીજું? કોફી પાવડર અને ખાંડ. ખાંડ નાખી છે કે પછી મીઠું? હવે મજા આવશે. ના સાહેબ, મેં મીઠું નથી નાખ્યું. હા તો હું શું ખોટું બોલી રહ્યો છું? આ એક બીજો કપ છે ને, એમાં કોફી નાખીને તું પીજો જરા. ચલ પી. હા તો હવે શું કહે છે તું? આની અંદર ખાંડ છે કે મીઠું? સાહેબ, સાચું કહી રહી છું. મેં તો આમાં ખાંડ જ નાખી હતી. આમાં મીઠું કેવી રીતે પડી ગયું એ તો મારી સમજમાં નથી આવી રહ્યું. આ જબરું કહેવાય. આની વાતો સાંભળીને તો એવું લાગે છે કે જાણે મેઠાને હાથ પગાઈ જાય અને જાતે જઈને કોફી પડી ગયું હોય. ત્યારે કંઈક અવાજ આવ્યો હતો સાહેબ. હું એને જોવા ગઈ હતી તો જોવા જઈતી એટલે તે કહેવા હું માંગે છે તું? એટલો અવાજ આવ્યો એટલે તું ત્યાં જોવા જઈ અને ઓયકન કોઈએ આવીને તારી કોફીમાં મીઠું નાખી દીધું એમ જ કહેશે ને તું? કેટલું ખોટું બોલી રહી છે જીજુ આ. હા બે ના એવું બને જ નહીં. કદાચ પહેલા વાળી જ વાત સાચી છે. મને લાગે છે મીઠું જ ચાલીને આવ્યું હશે અને પછી લપસીને કોફી પડી જ ગયું હશે. શું કહેશે એને કમળા? અચ્છા, આ ઘરના લોકો પર જ તું શંકા કરી રહી છે. તારી હિંમત જોરદાર કહેવાય. સોરી, આ જોયું તમે? કમળા, ભૂલ કરીને એને સ્વીકારી લેવી એ બહુ મોટી વાત છે. નથી કર્યું એવું ખોટું બોલવું એ તો ભૂલ કરતા પણ મોટી ભૂલ છે. થોડું ધ્યાન રાખીને તું તારું કામ કરજે. જા, લઈ જા આને.
આ હું થઈ ગયું બેના. મેઠું નાખેલું ત્યારે લાગ્યું તું બોમ્બ બ્લાસ્ટ થશે અને આ તો ટાટા ફૂસ થઈ ગયું બેના. 15 વર્ષનો વિશ્વાસ 15 મિનિટમાં કેવી રીતે તૂટી જાય પહેલા? હવે હું ગેમ રમીશ. વિશ્વાસ પણ તૂટશે અને બોમ્બ પણ ફૂટશે. જસ્ટ વેઇટ એન્ડ વોચ. कर्मस्य निशिरोधिः